नमस्कार क्रिकेट मित्रों, दौड़ बार चैप्टर 7 बराबर। तो एक बार गैर शर्मा एक ही बार करेला बराबर। तो बारमो थोड़ो अलग रीते करें आप बार। तो अभी आई सेंट्रल ऑफ साइन स्क्वेर एक्स अपन 1 प्लस कॉस एक्स बराबर। तो आने में करा साइन एक्स सूत्र 2 साइन एक्स बाय 2 कॉस एक्स बाय 2 અને 1 + cos x નું 2 cos² x / 2 સૂત્ર મૂકીને કરાવ્યું બરાબર। તો અહીં એક બીજી રીતે કરાવી આપણે કે થોડું શોર્ટ થશે તમે જે યોગ્ય લાગે તે કરણી લો 1 - cos x 1 + cos x dx બરાબર। ચાલો તો sin² x કીયા કાઉન્સમાં 1 - cos x ચાલો સોરી ए ओछा ए वटा भी ए ओछा भी वन ओवर कॉस स्क्वायर एक्स डी एक्स। चलो बीजे सूत्र क्या बनवा साइन स्क्वायर एक्स वन माइनस कॉस स्क्वायर एक्स साइन स्क्वायर एक्स वन माइनस कॉस डी एक्स। चलो साइन स्क्वायर उड़ी जाए बचे वन माइनस कॉस एक्स डी एक्स। चलो वन संकलन एक्स कॉस एक्स संकलन माइनस साइन एक्स प्लस बराबर। तो एक्स प्लस साइन एक्स प्लस सी पेलू सूत्र वालों आ क्या लेक्चर में करा रहे सूत्र वालों तुम भारे लगे तो आ घड़ी देने की आप एग्जांपल थाई थी एंड एक्स प्लस साइन एक्स प्लस सी आंसर आ चला बराबर लकी जाओ। अभी जी रीते कराया वे गैर एक्चर में बार में सूत्र नहीं करें साइन एक्स नुन वन प्लस कॉस एक्स नी ए आ एक्जाम्पल करो थोड़ा शॉर्ट भी थी जाए खड़ी लेने बराबर। पे सूत्र याद रखो पड़े आ खड़ी वन माइनस कॉस एक्स वन प्लस कॉस एक्स ए वर्ग है वन माइनस कॉस स्क्वायर साइन स्क्वायर साइन स्क्वायर साइन स्क्वायर उड़ी है वन माइनस कॉस एक्स वन संकलन एक्स और कॉस नु माइनस साइन एक्स बराबर। એવો એક્ઝામ્પલ કોસ ટુ એક્સ માઇનસ કોસ ટુ આર કોસ ટુ એક્સ માઇનસ કોસ ટુ આર બરાબર। ચાલો કોસ ટુ એક્સ નું આપણી પાસે સૂત્ર છે બરાબર કોસ ટુ એક્સ ને કોસ ટુ આર બે સૂત્ર આપણે સેવા મૂકવાના એક સાઇનમાં આવે અને એક કોસમાં આવે। તો આપણે કોસ ટુ એક્સ સૂત્ર આપણે બે રીતે આવે કોસ ટુ એક્સ વન माइनस टू साइन स्क्वायर एक्स बीजू टू कॉस स्क्वायर एक्स माइनस वन। तो आप नीचे सूत्र जो जवाब टार्गेट आप सूत्र है आपकी पास वन माइनस टू साइन स्क्वायर वन टू कॉस स्क्वायर एक्स माइनस वन आप सूत्र क्यों उपयोग करूँ नीचे कॉस है सूत्र क्यों उपयोग करवा आप ये प्रमाण कॉस वन बराबर। सूत्र क्यों उपयोग करूँ कॉस टू एक्स टू कॉस स्क्वायर एक्स माइनस वन जरा ने विचार कर आप કે આપણે જ્યારે ઘાટ વાળું હોય તો એને ઘાટ વગરનું સૂત્ર અપનાવીએ બરાબર। અહીંયા ઘાટ વગરનું છે તેથી આ સૂત્ર અપનાવવું પડે કારણ કે નીચે કોસ એક્સ છે કોસ આલ્ફા છે અહીંયા ટુ એક્સ અને ટુ આલ્ફા છે જોઈ અહીંયા ટુ એક્સ છે અને ટુ આલ્ફા છે બરાબર। એ જે એક્સ અને આલ્ફા છે એટલે ટુ ની મળે એટલે ટુ વગરનું કયું સૂત્ર છે આપણી પાસે જે ટુ એક્સ વગરનું ટુ કોસ સ્ક્વેર એક્સ માઇનસ વન છે નીચે એક્સ છે તો સાઈન એટલે આપણે સાઈન સૂત્ર મૂકવું પડે બરાબર। તો પહેલાં કોસ સ્ક્વેર એક્સ નું ટુ કોસ સ્ક્વેર એક્સ માઇનસ ટુ કોસ સ્ક્વેર આલ્ફા માઇનસ એક્સ ની જગ્યાએ આલ્ફા છે કોસ એક્સ માઇનસ કોસ ડીએક્સ કોસ સ્ક્વેર આલ્ફા માઇનસ વન કોસ સ્ક્વેર આલ્ફા માઇનસ માઇનસ પ્લસ વન છેદમાં કોસ એક્સ કોસ ડીએક્સ આ વનમાં કેન્સલ ટુ બંને માટે કોમન નીકળી જાય કોસ સ્ક્વેર એક્સ કોસ સ્ક્વેર કોસ એક્સ માઇનસ કોસ ચાલો ઉપરથી એનો વર્ગ ઓછા બીનો એનો વર્ગ ઓછા બીનો વર્ગ એટલે કોસ એક્સ માઇનસ કોસ આલ્ફા બીજા ટર્મ્સમાં કોસ એક્સ વત્તા કોસ આલ્ફા કોસ એક્સ માઇનસ કોસ આલ્ફા આ માઇનસ વન ઉડી જાય અને જે પછી એ લખી દેવાનું શું બન્યું આ વટ્ટા કોસ એક્સ પ્લસ કોસ ડીએક્સ ચાલ તો કોસ એક્સ
cos x નું સંકલન અહીંયા સેપરેટ આપ કોઈ આપ છે કે cos x dx અને આ x નથી અચળ પદ છે એટલે આ cos α આગળ અને 1 dx ઘણા cos α નું sin α કટ દેશે ચલ નથી અચળ પદ છે cos x નું sin x વત્તા cos α n n 1 નું x પ્લસ બરાબર આન્સર x cos α પ્લસ વ્યવસ્થિત જોઈએ સ્ટાર્ટ કરી કરવા તો એ જ તમને ખ્યાલ આવશે સ્ટાર્ટિંગ પોઈન્ટ તમને મેં યાદ રાખવાનું અહીંયા x છે અહીંયા x છે અને આલ્ફા છે તો 2x અને 2α છે એને આપણે કયું સૂત્ર અપનાવીએ તો x ને આલ્ફા લઈ લેવા 2 cos square આલ્ફા માઇનસ 1 જો સાઈન આપેલું હોય તો 1 માઇનસ 2 સાઈન સ્ક્વેર આલ્ફા તો એ રીતે આપણે મૂકીએ 1 માં ઉડીએ એટલે સ્ટાર્ટ કરો 2 cos square x માઇનસ 2 cos square આલ્ફા 2 કોમન લઈ લઈએ એ પ્રમાણે બરાબર વ્યવસ્થિત નથી अपने एक वस्तु रही हुई है यहाँ तो घड़ी बार बाहर आ गए तो ख्याल नहीं आवे टू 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 आंसर मार टू रही गया और छे आंसर बराबर लकी cos x minus sin x upon 1 plus sin 2x चौथी एमआरपी सेम स्टार्ट करने के बाद ये भी क्या हो सकता है मैं वस्तु और एक एग्जांपल संकलन में जो स्टार्टिंग पॉइंट तुमने याद आ गया जैसे आपको आने के बाद ही जैसे पर मैं वस्तु स्टार्टिंग करने के बाद तुमने क्या लिया हो सकता है cos x minus sin x 1 plus sin 2x बराबर तो एक वस्तु कर ला तो cos x minus sin x જો સ્ટાર્ટિંગ તો હું કહી દઉં તમને ખ્યાલ આવી જશે કે આ રીતે આવે છે બરાબર જેટલું છે એટલું સૂત્ર છે એમાં કયું સૂત્ર લખી શકીએ જે આપણને ખ્યાલ આવે cos x માઇનસ sin x એમાં કોઈ સૂત્ર નહીં બરાબર તો 1 પ્લસ માં કઈ સૂત્ર દેખાડો છે આ sin x એટલે કયું 2 sin x into cos x બરાબર આટલું આપણે પહેલા સ્ટાર્ટિંગ જો સ્ટેપ વધારે થશે યાદ કઈ રીતે યાદ કરો એના માટે હું સ્ટેપ વધારે કરતો છું cos x minus sin x 1 plus 2 sin x into cos x બરાબર અહીંયા આવી ગયું આનું સૂત્ર જાણતા છે આપણે લખી લીધું પણ આપણે cos x minus sin x છે મારે નીચેનો પદ cos x minus sin x બનાવવું એટલે કે આનું વિકલન કરવા કે ઉપર થવાનું નથી જે ઉપર વિકલન કરવાની નીચે કે આવવાનું બે કે બાજુ આવવાનું છે નથી બરાબર ધારો છે તો કઈ વસ્તુ 2 sin x to cos x બરાબર તો અહીં લખાય છે a ઓછા શું લખાય છે આને a ગણીને આને b આને એ ગણીને આ બી ગણીએ 2ab તો 1 ની જગ્યાએ કઈ મૂકવાની તમારો પૂર્ણ વર્ગ બની બનશે બરાબર એવું યાદ રાખજો cos sin x 1 ની જગ્યાએ આપણે સૂત્ર મૂકવાનું છે cos square x વત્તા વત્તા ઓછા એક્ઝામ્પલ જોઈ લો ને વત્તા છે કે ઓછા છે વત્તા છે ચાલો આ લખ્યું એના પછી મેં યાદ કર્યું કે મને કે cos² + sin² લખો 1 છે તો નીચે તમને પૂર્ણ વર્ગ બહુ પડી દેખાડી દીધું પૂર્ણ વર્ગ એનો વર્ગ વત્તા 2ab વત્તા b નો વર્ગ એ ક્ષેત્રફળ લખી શકે આ રીતે ના ખ્યાલ આવે તો cos² x વત્તા 2 cos x કોમન cos x into sin x વર્ટ cos square x dx તો એ ઓછા b નો વર્ગ વત્તા 2ab વત્તા b નો વર્ગ એટલે શું થવાનું cos x ઓછા
साइन एक्स छेद में कॉस एक्स वत्ता साइन एक्स आखा वर्ग डीएक्स बराबर। चल जो हम आम भी हज भी ख्याल नहीं आया घट वर्ग है हमेशा घट वालू होने आप ऊपर ले जाए खास घट के माइनस टू बराबर कॉस एक्स माइनस साइन एक्स डीएक्स। चल હવે ધારીને કરવો હોય જો બાજુનો ગુણાકારમાં એના જે એનું વિકલન કોસ એક્સ વિકલન માઇનસ સાઇન એક્સ સાઇન એક્સ કોસ એક્સ બાજુનું વિકલન હોય તો તેને ઘાટનું સંકલન થાય એ આપણને ખબર છે અથવા તો આના બરાબર ટી ધારું ટી ધારે તો આ બાજુમાં ડીએક્સ બરાબર ઈ બી આવી ધારી મેં કરી છે ધારવા ધારોને ધરવા માટે એક સ્ટેપ છે આપણી પાસે જોઈએ એફ રેઝ ટુ એફ એન રેઝ ટુ એન અથવા તો એન એફ એક્સ બરાબર અને એફ ડેસ એક્સ ડીએક્સ તો શું હશે એફ એક્સ એન પ્લસ વન અપોન એન પ્લસ વન પ્લસ આ શું કરે છે તો આ કોઈ ફંક્શન છે તેનો ઘાટ કેટલો છે એન ઘાટ છે ના સ્વરૂપ પડતો એન ઘાટ છે એનું વિકલન એપેક્ષનું વિકલન બાજુમાં આવી ગયું હોય એટલે એના ઘાટનું સંકલન થાય એ નિયમ છે બીજું કોઈનું સંકલન થશે ના એટલે આમાં આ કોસ એક્સ વત્તા સાઇન એક્સ નું વિકલન કોસ એક્સ માઇનસ સાઇન એક્સ સાઇન એક્સ કોસ એક્સ ક્રમ એમ થાય છે તો સેમ જ છે બરાબર તો એ માટે નિયમ માટે કોસ એક્સ પ્લસ સાઇન એક્સ ડાયરેક્ટ વિકલન માઇનસ ટુ પ્લસ વન માઇનસ ટુ પ્લસ વન પ્લસ એ નિયમ પાછળ છે યાદ રાખજો સમજ પડશે તે પછી ધારીને કરવાના તો તમે આપણે આડી સીધી ગણશો તો આ ટી બરાબર ટી ધારવાનું તેનું વિકલન કોસ એક્સ માઇનસ સાઇન એક્સ એક્સ બરાબર ટી મૂકવાના બરાબર તો અહીંયા ટીનો માઇનસ ટુ ઘાટ ટીનો માઇનસ ટુ પ્લસ વન ભાગ્યા માઇનસ ટુ પ્લસ વન સેમ જ આવશે બરાબર ચાર એટલે અહીંયા હવે શોર્ટ થોડું કરીશું આપણે આદેશ દેવા આવ્યો એક સૂત્ર જોઈ લો જે એફ એક્સ નો એન ઇન એફ એક્સ ડીએક્સ તો એફ એક્સ એન પ્લસ વન સેમમાં એન પ્લસ વન પ્લસ બરાબર આ સૂત્ર આપવાનું છે તો આ આપણું વિકલન છે આનું વિકલન ડી બાય ડીએક્સ ઓફ કોસ એક્સ માઇનસ સાઇન એક્સ છે તો એનું ઘાટોનું સંકલન થશે ઘટ માઇનસ ટુ પ્લસ વન અપોન માઇનસ ટુ પ્લસ વન ફક્ત ઘાટોનું ને ઘાટોનું કહ્યું એટલે આનું બાકી છે એવું નહીં વિચાર આ નિયમ બધાયો છે આ નિયમ છે કે કોઈ પણ વિકલન બાજુમાં આવે અથવા આડેસ રીતે ગણું ઘડી શકે આનું વિકલન બાજુમાં હોય તો તેનું ઘાટોનું સંકલન થશે તો યાદ રાખજો તો કોસ એક્સ પ્લસ સાઇન માઇનસ માઇનસ વન પ્લસ માઇનસ અઢારીએ વન અપોન કોસ એક્સ પ્લસ સાઇન પ્લસ આ આપણો આન્સર જોઈએ ઇમ્પોર્ટન્ટ છે બે માર્ક્સ માટે હવે આ નિયમ પહેલો નિયમ થઈ ગયો છે યાદ રાખજો આપણે જે સાત પોઈન્ટ બે કરેલા છે તેમાં ઘણા એવા દાખલા છે બધા આ રીતે પણ થઈ શકે ઘણા બધા કે તેનું વિકલન બાજુ ઓલરેડી આવી ગયું હોય તેનું ઘરનું સંકલન બરાબર ઉપર ફંક્શન નીચે વિધેય હોય બાજુ ઉપર તેનું વિકલન હોય તેનું વન અપોન એક્સ પ્રમાણે સંકલન આવશે એ નિયમ પણ આવશે આ પહેલો નિયમ યાદ રાખજો કોઈનું વિકલન બાજુમાં ગુણાયેલું હોય અને ઘાટ આપેલો હોય અને ઘાટનું સંકલન થાય બીજું કોઈનું સંકલન થશે નહીં એક્ઝામ્પલ નંબર ટેન ટુ ટુ એક્સ સેક ટુ એક્સ આવી હવે તમે વિચારશો તો ટેન ટુ એક્સ નું વિકલન બાજુમાં છે નથી સેક સ્ક્વેર ટુ એક્સ જોઈએ તો એ છે જ નથી વિકલન બરાબર તો પછી આપણે કઈ રીતે ઉપયોગ કરીએ એ તો ગુણાકારમાં છે અને ઘટ છે તો સ્ટાર્ટિંગમાં તમને એટલું યાદ આવવું જોઈએ આપણે એને સેક બનાવવા માટે એને એક એક ઘાટ વાળું છૂટું પડે એક ઘાટ ટર્ન ઘાટ 2x dx
બરાબર હવે આઈડિયા આવી જવું જોઈએ કે એનએમ સૂત્ર બને ટેન સ્ક્વેર એક્સ સેક્સ સ્ક્વેર એક્સ માઇનસ વન એને ક્રમ બદલી કરવો સેક એક્સ ઇન્ટુ ટેન એક્સ જો ઘણા બધા એવા એક્ઝામ્પલ છે કે તમને ખ્યાલ જ નહીં આવશે કે સ્ટાર્ટ કરી બધા એક્ઝામ્પલ એવા નહીં હશે કે તમે જોઈએ એટલે આ રીતે ઉપયોગ આ રીતે દાખલા થઈ જશે પણ એના માટે બી તમારે આ એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરવી પડે કે તમે સ્ટાર્ટ કાઢી ગઈ આ બીજી બધી થાય સાઈન કોસ અપન સાઈન કરીને કોઈ ગુણે કોઈ ભાગે આ જે બી થાય પણ અહીંયા જે લેવાનું ટેન સ્ક્વેર ટુ એક્સ ટેન ટુ એક્સ સેક એક્સ બરાબર એ મેં કહેવું છે આ જ કરવાનું રિઝલ્ટ શું છે આ સેકન્ડ ટુ ટેન એક્સ થઈ ગયું અને ટેન સ્ક્વેર ટુ એક્સ સેક સ્ક્વેર એક્સ માઇનસ વન થઈ બરાબર અહીં જોઈ લો બંને સેપરેટ આ અહીંયા આની સાથે ના વન સાથે સેક સ્ક્વેર એક્સ આની સાથે સેક એક્સ ઇન્ટુ ટેન એક્સ માઇનસ સેક એક્સ ઇન્ટુ ટેન એક્સ વન સાથે ગણ્યું તો હવે જોઈ શકે તમે બરાબર ચાલો જો આને સંકલન સેકન્ડ ટુ ઇન્ટર પાછળ સેકન્ડ ટુ ટેન્સ છે એટલે એને ઘટ છે એ ઘટનું સંકલન થઈ જાય અને સેકન્ડ ટુ ટેન્સ નું ઇન્ટર સંકલન શું છે સેકન્ડ છે ઓલરેડી આ વસ્તુ આવે ખ્યાલ આવી એટલે આનું પ્લાનિંગ ટેન ક્યુબ ટુ એક્સ સેક ટુ એક્સ છે બરાબર તો આપણને ખબર હોવું જોઈએ સેકન્ડ ઇન્ટુ ટેન એક્સ નું સેકન્ડ ઇન્ટુ ટેન એક્સ આમાંથી જુદા પડે કારણ કે સેકન્ડ ઇન્ટુ ટેન એક્સ નું સંકલન આપણને ખબર છે સેકન્ડ એક્સ બરાબર તો પછી એમાંથી ટેન એક્સ જુદા પડે તો આપણે બનાવ્યું તો પછી અહીંયા ટેન સ્ક્વેર ટુ એક્સ ટેન સ્ક્વેર ટુ એક્સ બને ટેન સ્ક્વેર એક્સ સૂત્ર છે જ નથી એટલે આને સમાપન કરી સેક સ્ક્વેર એક્સ માઇનસ વન માં બરાબર આને આમ આવી ગયું અને ગોઠવણી આવી જશે એટલે માઇન્ડ એ ધરાવવાનું કે ટેન ટુ એક્સ છે અને સેક ટુ એક્સ છે તો આપણે સંકલન ખબર છે સેકન્ડ ટુ ટેન એક્સ સંકલન બરાબર એટલા માટે આને બે જુદા પડ્યા અને ટેન સ્ક્વેર એક્સ માં આપણને સૂત્ર ખબર છે દસમા ધોરણનું સેક સ્ક્વેર ટુ એક્સ સોરી અહીંયા ટુ છે માઇનસ વન બરાબર ટુ એક્સ એ સેક છે અહીં બી મેં ભૂલ કરેલી છે બધામાં બરાબર તો જરા સુધાર થોડી ભૂલ છે સેક સ્ક્વેર ટુ એક્સ માઇનસ વન ટેન ટુ એક્સ ઇન્ટુ સેક ટુ એક્સ ડીએક્સ ચાલો સેપરેટ આની સાથે આની સાથે સેક સ્ક્વેર ટુ એક્સ સેક ટુ એક્સ આપણે જે લખી દે ટેન ટુ એક્સ ઇન્ટુ સેક ટુ એક્સ માઇનસ ટેન ટુ એક્સ ડીએક્સ સેપરેટ આપી દઈએ ટુ એક્સ સેક ટુ એક્સ ટેન ટુ એક્સ ડીએક્સ સંકલન ઓફ સેક ટુ એક્સ ટેન ટુ એક્સ ડીએક્સ આ બરાબર ચાલો હવે તો ખ્યાલ આવી ગયો છે આનું વિકલન અહીંયા બાજુમાં છે સેક ટુ એક્સ નું વિકલન સેક એક્સ ઇન્ટુ ટેન એક્સ વિકલન છે પણ પછી છેવટે ટુ એક્સ નું વિકલન છે ટુ એક્સ નું વિકલન શું થવાનું એ આપણને ખબર હતું તો અહીંયા સેક આપણને આ વસ્તુ યાદ રાખજો ડી બાય ડી એક્સ ઓફ સેક ટુ એક્સ નું સેક ટુ એક્સ ઇન્ટુ ટેન ટુ એક્સ શું જોઈએ ટુ એક્સ નું ફરી પાછું થાય છે તો આપણું ટુ સેક ટુ એક્સ ઇન્ટુ ટેન ટુ એક્સ આવું જોઈએ અહીંયા ઘટે કેટલા ટુ ઘટે એટલે આમાં ટુ વન હાફ ટુ ઘટે એટલે ટુ ભરવાના ત્યારબાદ સેક સ્ક્વેર ટુ એક્સ બરાબર ટુ સેક ટુ એક્સ ઇન્ટુ ટેન ટુ એક્સ માઇનસ સેક ટુ એક્સ ઇન્ટુ ટેન ટુ એક્સ ડીએક્સ ચાલો હવે જોઈએ આ નિયમ પહેલો આ જે સેક ટુ એક્સ જે છે તેનું વિકલન બાજુમાં છે ઉપર બતાવ્યું છે કૌંસ સેક સ્ક્વેર ટુ એક્સ નું વિકલન બાજુમાં સેક એક્સ ઇન્ટુ ટેન એક્સ અને ટુ એક્સ ઇન્ટુ ટુ બરાબર તો એનું ઘાતોનું સંકલન થશે વન હાફ સેક ટુ એક્સ આખાનું ટુ પ્લસ વન છેદમાં ટુ પ્લસ વન બરાબર ચાલો આમ સેક ઇન્ટુ ટેન એક્સ એ ઇન્ટુ ટેન એક્સ નું સંકલન સેક ટુ એક્સ પરંતુ ટુ એક્સ નું ક્યાં જવાનું છે પણ વિકલન પ્લસ હવે એક વસ્તુ યાદ
દેખાડું છે. હવે એક વસ્તુ ખાસ યાદ રાખે કે અહીંયા અમે નિયમ ઉપયોગ કર્યો છે. કોઈ વિધેય છે, તેનો ઘાટ છે, એન ઘાટ છે, ટુ ઘાટ છે, એનું વિકલન બાજુમાં આવેલું હોય, એનું ઘાટનું સંકલન થાય, ઘાટનું સંકલન કરી ત્યારે જે ક્વેક્સ છે તેનું વિકલન પાછું નીચેની રકમાં. આ નિયમ ઉપયોગ કર્યો છે, આમાં નિયમની ઉપયોગ કર્યો. આમાં શું કર્યું, સેટ ટુ એક્સ ઇન્ટુ ટેન ટુ એક્સ ડાયરેક્ટ સંકલન આપણી પાસે છે. કયું સેટ ઇન્ટુ સંકલન સેટ ટુ એક્સ, પણ જે ટુ એક્સ છે તેનું વિકલન છેદમાં ટુ થશે. અચલ પરિબળ વિકલન કરો. પરંતુ જ્યારે નિયમનો ઉપયોગ કરે, નિયમ ઉપયોગ કર્યો છે જ્યારે, હા ધરવી છે તો આડેસીને રીતે કરવો એટલે કરી શકે, વાંધો નહીં. પરંતુ એ નિયમનો ઉપયોગ કર્યો છે, બરાબર. તો નિયમનો ઉપયોગ કરે એટલે ટુ એક્સનું ફરી પાછું વિકલન છેદમાં કરતા નહીં, કરવું નહીં. ડાયરેક્ટ આપણે કરીએ સંકલન ત્યારે જે એક્સ જગ્યાએ બીજું કંઈ આપેલું હોય તેનું વિકલન છેદમાં અચલ પડે થવું જોઈએ, ચલ રહેવું જોઈએ નહીં. તો આ જે નિયમ ઉપયોગ કરીએ તેમાં જે છે ટુ એક્સનું વિકલન કરવાનું નહીં, એટલું યાદ રાખજો. એક્ઝામ્પલ સોલ્વ, સંકલન ઓફ 10 ઇઝ ટુ 4x dx, બરાબર. આ ચાલો આમાં તો આઈડિયા આવી જવી જોઈએ. આપણી પાસે 10 નું સ્ક્વેર હોય સૂત્ર હોય, બરાબર. તો બંનેને 10 સ્ક્વેર x 10 સ્ક્વેર x, બરાબર. તો 10 સ્ક્વેર x નો આપણે એક સૂત્ર લખ્યું, કરીએ કયું, sec સ્ક્વેર x માઇનસ સૂત્ર, બરાબર, ઇન્ટુ 10 સ્ક્વેર x dx. આને આની સાથે આ આપણે ડિસાઇડ કરવાનું છે કે કયું સૂત્ર ઉપયોગ કરી કયું ફોલો કર્યું. સાચી પોઈન્ટ નહીં યાદ આવે દાખલ નહીં થશે, એટલું યાદ રાખજો. સાઈન એક્સ ઇન્ટુ 10 સ્ક્વેર એક્સ માઇનસ 10 સ્ક્વેર એક્સ dx, આની સાથે આની સાથે. હવે આપણને ખબર પડી ગઈ હશે કે 10 એક્સ નું વિકલન 10 સ્ક્વેર આગળ લખું, સેક્સ સ્ક્વેર ને પાછળ લખું, કારણ કે 10 એક્સ નું વિકલન આ નું વિકલન બાજુમાં છે ઓલરેડી, એટલે એના ઘાટનું સંકલન થશે. અહીં 10 સ્ક્વેર એક્સ dx, બરાબર, 10 સ્ક્વેર. અને લખવું હોય તો આ રીતે લખી શકે, આ નિયમ માઇનસ અનવી સૂત્ર લખી રહ્યો છે એક્સ સ્ક્વેર એક્સ માઇનસ 1 ડીએક્સ. હવે જોઈએ ઘણી વાર આપણે આ લખવું પડે 10 સ્ક્વેર એક્સ ઇન્ટુ સેક્સ સ્ક્વેર એક્સ ડીએક્સ. 10 એક્સ નું વિકલન બાજુમાં સેક્સ સ્ક્વેર એક્સ છે, બરાબર. 10 સ્ક્વેર એક્સ 10 એક્સ નું વિકલન, સોરી 10 એક્સ નું વિકલન બાજુમાં છે, કયું 10 એક્સ વિકલન બાજુમાં સેક્સ સ્ક્વેર એક્સ. અને ડી બાય ડી એક્સ ઓફ 10 એક્સ શું છે, સેક્સ સ્ક્વેર એક્સ. એટલે આ નિયમ એફ એક્સ રેસ ટુ એન નું વિકલન એફ ડેશ એક્સ, એટલે બાજુ બાજુ વિકલન આવે એના ઘાટનું સંકલન થાય છે. પરંતુ આપણે અહીંયા લખીશું જે છે તે જ સેક્સ સ્ક્વેર એક્સ ડીએક્સ, મતલબમાં 10 એક્સ નું વિકલન બાજુમાં 10 એક્સ નું ઘટનું નહીં, 10 એક્સ નું વિકલન બાજુમાં સેક્સ સ્ક્વેર એક્સ છે, તો એનું ઘાટનું સંકલન થશે 2+1. શું થશે, 2+1 છેદમાં 2+1. ચાલ અહીં સેક્સ સ્ક્વેર એક્સ નું સંકલન 10 એક્સ અને 1 નું સંકલન એક્સ ડાયરેક્ટ છે, બરાબર. 10 3x 3 માઇનસ 10x + x + માઇનસ માઇનસ + જોઈ લો આ સૂત્ર.
ફક્ત તમારે યાદ રાખવાનું સ્ટાર્ટિંગ પોઈન્ટ tan square x into tan square x sec square x minus 1 into tan square x બરાબર તો અહીં tan square x sec square x આવે આ 1 સાથે બરાબર sec square into tan x બરાબર તો અહીં tan x બીજું sec square x બાજુમાં આવી જાય તો એનું કોનું સંકલન થશે ઘાતનું સંકલન થશે ઘાતનું સંકલન 2 + 1 2 + 1 એટલે ખ્યાલ આવી જશે આપણને કે કોઈ વિધેયનું વિકલન બાજુમાં છે તો ઘાત છે તો ઘાતનું સંકલન થશે ફક્ત બરાબર આ નિયમ ઉપયોગ કર્યો છે અને આગળ છે sec x - sec x નું tan x અને 1 નું x હવે નિયમ કયો લગાવ્યો છે હું જો પછી લગાવ્યો છે મારી પાછો લખાઈ મૂકું tan x into f x dx બરાબર f x n + 1 છેદમાં n + 1 પ્લસ ઓકે આ નિયમ ઉપયોગ કર્યો છે ક્યાં આગળ અહીંયા આમાં આ નિયમ ઉપયોગ કર્યો છે કારણો સંકલન લખી નાખજો વ્યવસ્થિત एग्जाम्पल 17 साइन क्यूब एक्स प्लस कॉस क्यूब एक्स नीची साइन स्क्वायर एक्स इंटू कॉस स्क्वायर एक्स गुणाकार है तो आप सेपरेट आप सकिए साइन क्यूब एक्स अपॉन साइन स्क्वायर एक्स इंटू कॉस स्क्वायर एक्स प्लस कॉस क्यूब एक्स साइन स्क्वायर एक्स इंटू कॉस स्क्वायर एक्स डी एक्स चलो जेटू बोले तो थोड़ा आइडिया शू बचे आर क्यूब અને આ ઉડી જશે તો સાઈન એક્સ બનશે નીચે કોસ સ્ક્વેર છે એક કોસ એક્સ ઇન્ટુ કોસ એક્સ તો કંઈક આપણે કયા આગળની વિકલનમાં બી કર્યું છે જન્મથી મળશે સાઈન એક્સ ઓપન કોસ એક્સ ટેન એક્સ વન ઓપન કોસ સેક એક્સ એક સૂત્ર બની જશે બરાબર એ જ રીતે આ કોસ સ્ક્વેર આ ઉડી જાય કોસ એક્સ ઓપન સાઈન એક્સ બે સાઈન સ્ક્વેર છે એને અલગ અલગ પાડી બરાબર બી એક્સ ચાલો સેપરેટ સંકલન કે આવી જાય આપી દે tan x into sec x dx ચાલો cot x into cos x dx ચાલો એ સંકલન જો છે sec x નું સંકલન sec x બરાબર અને cos x into cot x નું સંકલન માઈનસ cos x સંકલન બધાને મળે હોવું જોઈએ પ્લસ સી આ આપણો આન્સર sec x માઈનસ cos x પ્લસ સી આ એક માત્ર ઇન્સ્ટિટ્યુશનમાં પણ આવો શકે બરાબર કરો કઈ રીતે છે સેપરેટ આ ગુણાકાર તો છે સેપરેટ આપણ સેપરેટ આપણે ક્યાં પણ ઉપર નો વર્ગ નીચે નો વર્ગ ઉપર ઉપર સાઇન એક્સ બચે ને કોસ એક્સ બચે તો આપણે પ્લાનિંગ કરવું જોઈએ કે કોસ એક્સ કે છે કે કી લખી દો સાઇન એક્સ કે છે કે કી લખી દો સાઇન ઓપન કોસ ટેન ટાઈમ મને પણ કોસ થાય છે આપણે આ ગણતરી આવું જોઈએ એ રીતે કોસ એક્સ ઓપન સાઇન કોટ થાય તો મને પણ સાઇન કોસ એક્સ થાય તો આપણે ખબર છે સાઇન એક્સ નું ગણિત સંકલન છે કે અને cos x નું કોને નું સંકલન માઈનસ cos x થાય છે બરાબર ઉઠાડો બરાબર cos 2x એ સાથે થઈ ગઈ પ્લસ 2 sin square x अपन कॉस स्क्वायर एक्स अठारवे एग्जांपल की साथे साथे जोड़िए चल अठारवे जोड़ लेते हैं कॉस टू एक्स है शू कॉस टू एक्स ये टू साइन स्क्वायर एक्स है तो हम एक तो अपन आइडिया है कॉस टू एक्स ये कॉस स्क्वायर एक्स है कॉस टू एक्स सूत्र आप शू लिख सकते हैं 1 माइनस 2 साइन स्क्वायर एक्स कॉस टू एक्स सूत्र અને ટુ સાઇન સ્ક્વેર એક્સ છે છેદમાં કોસ સ્ક્વેર એક્સ ડીએક્સ આને આને સમજીએ બચે શું વન અપોન કોસ સ્ક્વેર એક્સ ડીએક્સ વન અપોન કોસ સ્ક્વેર એક્સ શું થશે સેક્સ સ્ક્વેર એક્સ ડીએક્સ ચાલો સેક્સ સ્ક્વેર એક્સ ડીએક્સ ટેન એક્સ નું વિકલન સેક્સ સ્ક્વેર એક્સ સેક્સ સ્ક્વેર નું સંકલન ટેન એક્સ પ્લસ એમ સ્ક્વેર છે આપી ટાઈપ
માં પૂછો છો સ્ટાર્ટિંગ ગાણી કરો તો બોલ જે 2 sin square x છે cos x સૂત્ર 1 - 2 sin square x છોડો આપણે લખી લે આ ઉડી જાય 1 upon cos square x x x x સૂત્ર કરંટ 10 x ઉડા લે આ एग्जाम्पल 19 बराबर 1 अपॉन साइन एक्स इनटू कॉस क्यूब एक्स तो आमा स्टार्ट क्यारे करशो स्क्वेर ते करशो बे वस्तु गुणाकार मां छे तमे एम भी करी शको 1 ની જગ્યાએ साइन स्क्वायर एक्स प्लस कॉस स्क्वायर एक्स લઈને પછી સેપરેટ આપણે જે દાખલો ભણીશું બરાબર તે દાખલાનો આન્સર અલગ આવશે અને જે આ રીતે આપણે દાખલો ભણશું તે આન્સર અલગ આવશે બરાબર એટલે આને કેવી રીતે ધ્યાન દેવું હવે મારે આ સાઇન એક્સ છે અને આ 1 અપોન કોસ છે तो वन अपन कॉस तो मैं ऊपर ले जाऊँ तो शू बने तो सेक क्यूब बने बरबर सेक क्यूब बने गए तो वन अपन कॉस तो ऊपर ले जाए तो कॉस सेक बन जाए पर मारे एक टेन बनाव है एक सेक बनाव है सेक तो ऑलरेडी है सेक तो सेक ले जाए सेक क्यूब आने टेन बनाव है तो मारे साइन एक्स है कई जगह आ एक कॉस एक्स गुणू आने अँ एक कॉस एक्स गुणू तो आ के लगाइए कॉस एक्स टू फोर भाई गुण गुण तो शू मैंने जो आ शू मैं टेन बराबर अने वन अपॉन कॉस क्यूब कॉस रेस्यू फोर एक्स तो वन अपॉन टेन टेन एक्स अँ शू बनू सेट फोर एक्स बी एक्स जो चार वन अपॉन टेन एक्स तो अँ सेट स्क्वेर एक्स इंटू सेट स्क्वेर एक्स बे चार एट अँ बे घाटवाड़ू बने બરાબર ચાલો તો સેક્સ સ્ક્વેર એક્સ નું આપણી પાસે કંઈક છે સૂત્ર આપણને ખબર છે આપણે લખતા છે જ ટેન સેક્સ સ્ક્વેર એક્સ શું થશે વન પ્લસ ટેન સ્ક્વેર અને એક બાજુ સેક્સ સ્ક્વેર એક્સ ડીએક્સ તો પટ્ટી છે સેક્સ સ્ક્વેર ટુ ફોર ને સેક્સ સ્ક્વેર એક્સ સેક્સ સ્ક્વેર એક્સ તો એક સેક માં લેખું વન પ્લસ ટેન સ્ક્વેર એક્સ તો આને અંદર એડ કરી દઈએ તો વન અપોન ટેન અને આમાં થોડુંક શેપ લાંબા કરતો છે સમજણ ખાતર તમે સોલ્વ કરી શકો ડાયરેક્ટ પણ ઉડાઈને લખવું હોય તો લખી શકે તો વન અપોન ટેન પ્લસ એક ટેન ઉડી જાય તો શું બચશે ટેન અને આ સેક્સ સ્ક્વેર ચાલો સેક્સ સ્ક્વેર આની સાથે આની સાથે મૂકી દઈએ વન અપોન ટેન ઇન્ટુ સેક્સ સ્ક્વેર બીએક્સ પ્લસ ટેન ઇન્ટુ સેક્સ સ્ક્વેર એક્સ બીએક્સ ચાલો આ બધું ખ્યાલ આવી ગયો છે બરાબર આને અંદર આપી દીધું આની સાથે અને આની સાથે બરાબર તો જે કંઈ બન્યું તે ગ્રુપ બની ગયું હવે આ નિયમ છેદમાં હોય ટેન ટેન વિકર્ણ બાજુમાં આવેલું હોય તો ટેન લોગ માનામાં વન અપોન એક્સ સ્વરૂપનું સંકલન થાય છે વિકર્ણ બાજુમાં હોય તો નિયમ લખાય છે તમને બરાબર અને આમાં તો ખબર જ છે ગાઢ કેટલો છે એક ગાઢ છે અને બેનું ટેન એક્સ વિકલન બાજુ સેક્સ રહેશે તો ટેન ટેન એક્સ નું ઘટનું સંકલન વન પ્લસ વન વન છેદમાં વન પ્લસ વન પ્લસ બરાબર ચાલો એટલે આ લોગ ટેન એક્સ પ્લસ ટેન સ્ક્વેર એક્સ અપોન ટુ પ્લસ આપણો આન્સર છે જોયું
ચાલો તમને મેં નિયમ લખ્યો. હા લખી નાખજો. આ નિયમ કેવો ઉપયોગ કર્યો? આમ ઓફિસમાં એક્ઝામ્પલ છે. આ નિયમ કેવાય ઉપયોગ કર્યો? સંકલન ઓફ વન અપોન એફ એક્સ ઇન ટુ એફ એક્સ એક્સ બરાબર તો લોગ માન એફ એક્સ જગ્યા ભાવ છે પહેલાં લખ્યું ત્યારબાદ મેં તમને આ નિયમ લખાવ્યો. બે ઓગણીસમાં એક્ઝામ્પલ લખી લો ત્યારબાદ તમને નિયમ લખાવો કે આ નિયમ અહીંયા કયો નિયમ વન અપન એક્સ સ્વરૂપ છે તેનું વિકલ્પ બાજુમાં આપેલું હોય તો વન અપન એક્સ સંકલન કેવું કહે લોગ એક્સ થાય. લોગ માનમાં એક્સ એ પ્રમાણે લોગ માનમાં એક્સ લખી નાખ્યું બરાબર. ચાલો અન્ય પહેલું સંકલન વન એફ એક્સ એફ ડેસ એક્સ બરાબર જો છેદમાં હોય એનો ઘાત માઇનસ એક ઘાત હોય તો જો માઇનસ એક ઘાત હોય તો એને આપણે એફ એક્સ માઇનસ એક ઘાત એફ ડેસ એક્સ તો કયો નિયમ લગાવે ઘાત વાળો તો એફ ડેસ એક્સ માઇનસ વન પ્લસ વન માઇનસ વન પ્લસ થઈ જાય છે ઝીરો થઈ જાય તો આ નિયમ ફોલો નહીં થાય. અલગ નિયમ છે એફ એક્સ પ્લસ અને બીજું એફ એક્સ એસ ટુ એન તેનું વિકલન બાજુમાં બરાબર તો તેનું ઘાટનું સંકલન થાય એ મેં તમને લખાવ્યું છે એન પ્લસ વન અપોન એન પ્લસ વન પ્લસ તો આ વસ્તુ જો ઉપયોગ કરે તો આદેશ લેવું નહીં પડે. આ બે નિયમ યાદ રાખજો. વન અપોન એક્સ હોય તેનું બાજુમાં વિકલન આવી ગયેલું હોય તો લોગ એફ એક્સ વન અપોન એક્સ સ્વરૂપે સંકલન કરવાનું અને ઘાટ વાળો હોય અને બાજુમાં વિકલન હોય બરાબર એટલે નીચે હોય ને ઉપર વિકલન એટલે લોગ એફ એક્સ પ્રમાણે અને ક્યારે એક ઘાટ હોય ક્યારે બે ઘાટ હોય ત્રણ ઘાટ હોય ચાર ઘાટ હોય તો તેને ઉપર લઈ જવું બરાબર તો આ પ્રમાણે એટલે એવું નહીં માનતા કે નીચે બે ઘાટ છે ત્રણ ઘાટ છે લોગ નો ત્રણ ઘાટ કરી દે તે પોસિબલ નથી પણ એક ઘાટ હોય નીચે હોય તો લોગ એફ એક્સ પણ બે ત્રણ ચાર એન ઘાટ હોય તેને ઉપર લઈ જવાનું માઇનસમાં બે માઇનસમાં ત્રણ માઇનસમાં ચાર એક હોવો જોઈએ ને માઇનસમાં તે સિવાયના જે ઘાટ આવે એ ઘાટનું સંકલન એટલું યાદ રાખજો. કંઈક કન્ફ્યુઝન એટલે પૂછી લેજો. વીસમાં એક્ઝામ્પલ જોઈ લો. કોસ ટુ એક્સ છે બીજી કોસ એક્સ પ્લસ સાઇન એક્સ છે તો કોસ એક્સ માઇનસ સાઇન એક્સ વાળું કંઈક સૂત્ર હોય આપણું ઉપર તો કયું બને કોસ સ્ક્વેર એક્સ માઇનસ સાઇન સ્ક્વેર એક્સ. આ કોસ ટુ એક્સ સૂત્ર છે કોસ એક્સ પ્લસ સાઇન એક્સ ડી એક્સ બરાબર. ચાલો તો એનો અર્થ છે બીનો અર્થ પ્રમાણે કોસ એક્સ માઇનસ સાઇન એક્સ બીજા કાઉન્સમાં કોસ એક્સ પ્લસ સાઇન એક્સ સેમમાં કોસ એક્સ પ્લસ સાઇન એક્સ બરાબર. આવી તો શું બચવાનું કોસ એક્સ માઇનસ સાઇન એક્સ ડી એક્સ બરાબર. આ બચો તો સિમ્પલ જ છે જે ઉડી જાય ઉપર જે હોય છે માઇનસ વાળો તેનું વીક હા કંઈક ભૂલ છે આપણે એક મિનિટ કંઈક ભૂલ છે આપણે અહીંયા સ્ક્વેર છે બરાબર અહીં સ્ક્વેર છે તો સ્ક્વેર આખો છે સાઇન એક્સનો સ્ક્વેર આ એક્સ ને આવું હશે તો છેદમાં કંઈક બચશે
चेन cos x plus sin x dx. હવે ચેન જોવાનું છે, છેદનું વિકલન શું થાય છે જોવાનું. છેદમાં શું છે? cos x plus sin x, તેનું વિકલન શું થશે? cos x નું માઇનસ sin x અને sin x નું cos x, તો cos x માઇનસ sin x. તો છેદનું વિકલન શું આવ્યું? cos x માઇનસ sin x. એ ક્યાં છે? ઉપર છે કે નીચે? તો અહીં આ રીતે આપણે સેટ કરવાનું, 1 upon cos x plus sin x, એમાં બાજુનો વિકલન છે કોણ? cos x માઇનસ sin x dx. આ જે છેદ છે તેનું વિકલન બાજુમાં આવી ગયું. તો આખાનો કેટલો ઘાટ છે? એક ઘાટ છે. આખાનો એક ઘાટ છે, બે ઘાટ કે ત્રણ ઘાટ નથી. કે જેથી આપણે ઉપર લઈ જઈએ તેનું ઘાટનું સંકલન કરીએ, તો વન અપોન એક્સ સ્વરૂપ છે, ઘાટ એક છે અને એનું બાજુ વિકલન છે cos x માઇનસ sin x, sin x cos x, બાજુ વિકલન ઓલરેડી આવી છે, d by dx આવી ધારો સ્થાન થયું છે. તો એનું log cos x plus sin x સ્વરૂપે સંકલન. આ બી એક ટાઈમ સિટેશન પ્રમાણે છે, સમજી ગયા? એટલે ફરી એક વાર જોઈ લો, cos x નું cos x માઇનસ sin x નીચે ઘાટ છે, એક એક ઘાટ એ પૂરી છે. હવે આ ઉપરની જે સેમ જો દેખાડો છે, આગળ એક્ઝામ્પલ આપણે કેટલા ટીક છે, ત્યારે આ રીતે કરવાનું. અહીંયા સ્ટોપ, ત્યારે આ રીતે એને ગણેલું એ સોલ્વ. છેદનું મેં વિકલન બાજુમાં કર્યું, શું આવે? cos x માઇનસ sin x ઓલરેડી ઉપર છે, તો નીચેનાનું બાજુમાં વિકલન જો આવે, નીચેનાનું બાજુમાં વિકલન જો આવે, એના વન અપોન એક્સ ઘાટ એક છે. ઘાટ લઈને તો હવે માઇનસ બે હોય તો આપણે ઘાટનું સંકલન કરશે, પણ ઘાટ એક છે તો વન અપોન એક્સ સંકલન લો, માઇનસમાં cos x plus sin x. આ આન્સર છે, બરાબર?